सब्सक्राइब कीजिए मेरी नसुगम फूड को और बेल आइकन को कर दीजिए क्लिक, और तीन ऑप्शन में से ऑल का ऑप्शन सिलेक्ट कर दीजिए मेरी वीडियो सबसे पहले देखने के लिए। तो मित्रों तुम्हारा फरीथी स्वागत है मारी चैनल सुगम फूड में। मित्रों आज આપણે આવી પહોંચ્યા છે નાયે ભેળ વાળા ને। હા મિત્રો, જે જૂનાગઢ ની જે પ્રખ્યાત છે નાયે ભેળ, તમે કોઈને પણ આખા જૂનાગઢ માં કોઈને પણ પૂછશો નાયે ભેળ વાળાની દુકાન ક્યાં છે મિત્રો, તો તે તમને તરત જ જવાબ આપી દેશે। અને તમે આજે તમને બતાવી દઉં છે નાયે ભેળ વાળાનું જે સ્પેશિયલ એની જે ભેળ અને જે આઇટમ્સ એક્સ્ટ્રા ની બધી જ। તો મિત્રો આજે નાયે ભેળ વાળાના જે ઓનર છે તે તેની આપણી સમક્ષ આવી પહોંચ્યા છે, તો આપણે તેમનું નામ પૂછીએ। તમારું નામ શું છે? મારું નામ હેમંત કુમાર છે, મારા ફાધરનું નામ નારાયણ દાસ મૂલવાણી। તો હેમંતભાઈ તમારે જે શોપ છે નારાયણ ભેળવાળા તે કેટલા ટાઈમ જૂની છે? મારા સાહેબ 55 વર્ષ જૂની છે। ઓકે 55 વર્ષ, મિત્રો જે ખૂબ જ લાંબો ટાઈમ કહેવાય છે 55 વર્ષ, કારણ કે આ જે ફૂડનો એક્સપિરિયન્સ છે તો ખૂબ જ સોલિડ હોય છે। તો હેમંતભાઈ આઈના જે ફેમસ આઇટમ કી છે? આપણી ફેમસ આઇટમ ભેળ, પેટી સગડો, દહી પૂરી, પાણી પૂરી। મિત્રો આ બધી જ આઇટમ આપણે જે ટેસ્ટ કરવાના છે, ખાસ કરીને ભેળ, દહી રગડો અને બધું આપણે બધી વસ્તુ ટેસ્ટ કરવાના છે। તો અહીંયા તમારું પ્રોપર એડ્રેસ કહી દો। તળાવ દરવાજા રોડ જૂનાગઢ। તળાવ દરવાજા રોડ જૂનાગઢ। અને તમારો અહીંનો ટાઈમ? બપોરે 3 થી રાતના 9:30। ઓકે મિત્રો, અને એક વાત તમે નોટિસ કરી લ્યો, બપોરે 3 થી 9:30 સુધી તમારે મળશે, અને એમાં પણ તમે લેટ થઈ ગયા ને મિત્રો, તો એ તમને આ જે બધી વસ્તુ છે તે ખલાસ થઈ જાય છે, એટલી ફેમસ આની વસ્તુ છે મિત્રો। તો હેમંતભાઈ તમે મને એક વાત જણાવી દે, તમારી જે સરસ મજાની નાયે ભેળની શોપ છે તે બીજે ક્યાં પર એની બ્રાન્ચ છે? બીજી રાજકોટ છે, રાજકોટ કોટેજા ચોક યુનિવર્સિટી રોડ પાસે। વાહ મિત્રો, તમે જોઈ શકો છો રાજકોટ પર તેમની બ્રાન્ચ છે, એટલે તમને જે જૂનાગઢમાં નાયે ભેળ વાળાની ભેળ જે ખાવા મળે છે તે જ સેમ ટુ સેમ તમને રાજકોટમાં પણ ખાવા મળશે મિત્રો, તે ખૂબ જ તદ્દન સારી વાત કહેવાય છે મિત્રો। તો મિત્રો તમે જોઈ શકો છો આપણી સમક્ષ પાઉ રબડો આવી ગયું છે। તમે પહેલા આની ગાર્નિશિંગ જોઈ લ્યો, સેવ એડ કરી છે, ડુંગળી છે, પાઉના કટકા છે, બધી ચટણી છે, રગડો છે, આટલી બધી આમાં જે ઇન્ગ્રેડિયન્ટ ભરી ભરીને એડ કરવામાં આવે છે, અને તેના ભેગી તમને ચટણી પણ હજી વધારે એડ કરવી હોય તમને એ પણ બતાવી દઉં નજીક આવો। આ જે ગળી ચટણી છે, વાવ કેટલી કન્સિસ્ટન્સી જુઓ, ગાળી છે ફૂલ। આ છે તીખી ચટણી છે લસણની, અને આ છે લીલી ચટણી, એ ફૂલી સ્પાઈસી ચટણી। વાવ મિત્રો જો કલર તમે જોઈ શકો છો ફૂલી રેડ ચટાકેદાર। આપણે જે પાઉના પીસ છે અને રગડો છે તેની સાથે આપણે ટ્રાય કરશું, પાઉના પીસ પણ તમે જોઈ શકો છો ખૂબ જ લાર્જ છે। મિત્રો જે પાઉ છે અને રગડો છે તેનું કોમ્બિનેશન ખૂબ જ સોલિડ છે, કારણ કે જે રગડો પણ ખૂબ જ સરસ હોય છે, પાઉ પણ ખૂબ જ પોચા હોય છે, અને જે કોમ્બિનેશન છે સ્વાદ છે તો ખૂબ જ સરસ છે। અને મિત્રો આપણે જે તીખી ચટણી એડ કરી એટલે આ ફૂલ્લી સ્પાઇસી થઈ ગયું છે, મરચું ખાવ એવું લાગે મિત્રો, એવું બધું સ્પાઇસી છે, અને સ્પાઇસી તો મને બહુ જ ગમે મિત્રો। હવે જે આપણે નેક્સ્ટ આઈટમ છે તે ટ્રાય કરશું। તમે આઈટમ શું છે તે મને જણાવી દો। મસાલા પાઉં આવે દાબેલી ટાઈપ જેવું આવે, લસણી, બટેટો, સેવ, ચણો, ચટણી, ડુંગળી, એકદમ દાબેલી ટાઈપ જેવું, દાબેલી કરતા એક નંબર આવે। ઓકે તો આપણે જે હવે ટ્રાય કરીને તમને બતાડી દઈએ। મિત્રો આનું જે ફ્લેવર છે તે જોયે, લસણી બટેટા એડ કરેલા છે એટલે એનો પણ ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે, અને ફૂલી ક્રંચી આવે છે, સેવ ચવાણું છે એટલે, અને આમાં ચટણી પણ એડ કરેલી છે એટલે સ્વીટ અને સ્પાઈસી મસ્ત ફ્લેવર આવે છે। હવે મિત્રો તમને બતાવી દઉં કે આપણે લસણીયા બટેટા તમે જોઈ શકો છો, લુક્સ જોઈ લ્યો, સેવ છે, ચટણી છે। તો મિત્રો હવે આપણે ટ્રાય કરીએ, તમે જોઈ શકો છો અને પોટેટોના પીસીસ તમે જોઈ લ્યો એકવાર, ખૂબ જ વિશાળ છે, લાર્જ છે, મોટા છે ખૂબ જ સાઈઝમાં। તો હવે આપણે ટ્રાય કરીએ છીએ ચટણી આમાં સાથે આવે છે તેની સાથે।
મિત્રો, જે નારાયણ ભેળવાળા છે તેના જે લસણીયા બટેટા છે ને તેનાથી ખૂબ જ પ્રખ્યાત છે. કારણ કે જે ફૂલી સ્પાઈસી બનાવે, તીખા આમ ચમચમતા એવો બનાવે છે, તમને મોઢામાં ધુવાળા નીકળવા માંડે. કારણ એટલા માટે જે નારાયણ ભેળવાળા છે લસણીયા બટેટાના પ્રખ્યાત છે. એટલે આના જે ફૂલી સ્પાઈસી છે અને જે પીસીસ પણ ખૂબ જ લાર્જ છે અને ક્વોન્ટિટી પણ ખૂબ જ છે મિત્રો. સ્પાઈસી છે, તમે જોલો ચિપ્સ ખાશો ને એનાથી પણ વધારે સ્પાઈસી છે મિત્રો, ગેરંટી. મિત્રો, તમે જે વિચારતા હશો કે જે પાણીપુરી છે તે ખૂબ જ આપણે જે અત્યારના જમાનામાં નહીં નથી, કારણ કે એમાં જે ચીઝ નથી આવતું. તો મિત્રો, એ તમારી ફ્વાઇશ પૂરી કરવા અહીંયા તમને મળે છે ચીઝ સેવ પૂરી. હા મિત્રો, તમે જોઈશો ચીઝ સેવ પૂરી કેવી જોરદાર છે. ઉપરથી ફૂલી ચીઝ એડ કરેલું છે, સેવ છે, અંદર જે મસાલો આવે છે તે બધું જ એમાં એડ કરેલું છે. તમે લુક્સ એના તમે જોઈ શકો છો. તમે ચીઝ લવર હોય ને મિત્રો, તો અહીંયા નારાયણ ભેળવાળાને આ ડિશ તમારે જરૂર ટ્રાય કરવી જોઈએ. વાવ મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ લુક્સમાં જોરદાર છે. મિત્રો, જે આ જે ચીઝની સેવ પૂરી છે તે ખૂબ જ જોરદાર છે. અને આમાં જે પૂરી આવે છે તે મેંદાની આવે છે અને ઉપર જે મસાલો એડ કરે છે, પછી અમે જે સેવ એડ કરે છે અને પછી લાસ્ટમાં જે ચીઝ એડ કરે છે. અને ચીઝની લેયર જે છે અને સેવની લેયર છે તે મારી ખૂબ જ ફેવરિટ છે. અને અમે જે ટેસ્ટ આવે છે તે ખૂબ જ મસ્ત આવે છે મિત્રો. આવી ગઈ છે એમાંથી સૌથી પહેલાં આપણે ભેળ, જે નાણાવાળાની જે સ્પેશિયલ ભેળ કહી શકો તમે, એની જે પ્રખ્યાત છે તે આપણે ટ્રાય કરીએ. તમે પહેલાં જોઈ લ્યો લુક્સ, તમે લુક્સ જોઈ લ્યો પછી હું ભેળવું. હવે તમે આપણે ભેળવી નાખીએ ભેળને. વાહ મિત્રો, અંદર ચવાણું છે, સેવ છે, મમરા છે, ઓનિયન છે અને જે ચટણી છે. તો મિત્રો આપણે ટ્રાય કરીએ, બાઈટ લઈએ. ચણા પણ છે અંદર એડ કરેલા. મિત્રો, જે ભેળ છે તો ખૂબ જ સરસ છે. અને તમે ભેળનો પણ સિમ્પલ મિનિંગ તમે કહી શકો, એક બાઈટમાં બધી જ વસ્તુ. હા મિત્રો, એક બાઈટમાં ચવાણું, સેવ, ચણા, ઓનિયન, બધી ચટણી, બધું એક બાઈટમાં આવી જાય છે. અને જે તમને નારાયણ ભેળવાળાની ભેળ મળશે તે ક્યાંય નહીં મળે મિત્રો, અહીંની જે પ્રખ્યાત છે. મિત્રો આપણે જે ટ્રાય કરીએ દહીં પૂરી. વાવ, એની સાઈઝ તમે જોવો. વાહ વાહ, મિત્રો તમને ખોટું લાગતું હશે કે જે હું ખોટા વખાણ કરું છું બહુ મોટી છે. ના મિત્રો, તમે જોઈ જ મારાથી બાઈટે નો ભરાણ, કારણ કે એટલી મોટી એની જે સાઈઝ છે ખૂબ જ વિશાળ છે, લાર્જ છે, મોટી છે. મિત્રો આમાં જે ચટણી એડ કરેલી છે, સ્પાઈસી ચટણી, મીઠી ચટણી, બધી પ્રકારની અમે ચટણી એડ કરેલી છે, એટલે ખૂબ જ સરસ છે મિત્રો. હવે તમને હજી એક નવી વસ્તુ તમને ટ્રાય કરાવું. તમે જોઈ શકો છો આ શું છે, તમે ગેસ કરો. ઉપરથી તમને નિખર પડે હું તમને ટેસ્ટ કરીને બતાડું છું. મિત્રો આ છે દિલ્હી ચાટ. હા મિત્રો, તો દિલ્હી ચાટ એના તમે બેઝ જોઈ શકો છો. તમને ટેસ્ટ કરીને કહો આ શેનો બેઝ છે. મિત્રો આ જે પૂરી છે તે મેંદાની બનેલી છે અને જે ટેસ્ટ કરવામાં ખબર પડે. અને આમાં જે સેવ એડ કરેલી છે, જે પાણીપુરીનો જે મસાલો હોય છે તે આમાં એડ કરેલો છે. અને આમાં જે ચવાણું એડ કરેલું છે, ચટણી એડ કરેલી છે મિત્રો, એટલે જે ચાટ બની જાય છે બધું એડ કરવાથી, અને ખૂબ જ સરસ આનો ફ્લેવર આવે છે મિત્રો. મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો. અને મેં તમને આવી જે મસ્તીની બધી જ આઈટમ તમને જે નારાયણ ભેળવાળાની બતાવી એ રીતે બદલ, તો મને એક સબસ્ક્રાઈબ તો જોઈએ જ મિત્રો. તમે સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. અને મિત્રો તમે એકવાર સબસ્ક્રાઈબ કરી હોય તો બીજી વાર કરવાની જરૂર નથી. અને તમે જરૂર અહીંયા મુલાકાત લેજો અને બી વિડીયો તમે શેર કરજો મિત્રો. અને હવે હું મળીશ તમને અવનવા જોરદાર વિડીયોમાં. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.